હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં। આજે આપણે બનાવીશું એક ટેસ્ટી મીઠાઈ જે બનવાની છે દૂધીમાંથી। તમે દૂધીનો હલવો બનાવ્યો હશે, દૂધીની ખીર બનાવી હશે, પણ ક્યારેય દૂધીની બરફી બનાવી છે? આજે આપણે દૂધીમાંથી બરફી બનાવવાની છે, તો ચાલો જલ્દીથી આને બનાવીએ। તેના માટે મેં એક મીડિયમ સાઇઝની દૂધીની છાલ કાઢી લીધી છે અને દૂધી આપણે એકદમ સોફ્ટ લેવાની છે, બીજવાળી આપણે દૂધી નથી લેવાની। અડધો લીટર દૂધ, 5 ચમચી ખાંડ, થોડાક ડ્રાયફ્રૂટ કટ કરેલા, અડધી ચમચી એલચીનો પાવડર અને અહીંયા મેં લીલો ફ્રૂટ કલર લીધો છે। હવે આપણે દૂધીને છીણવાની છે। જે છીણવાનું મશીન હોય તેનાથી આપણે દૂધીને આ રીતે છીણવાની છે। મીડિયમ સાઇઝની જાળીથી જ આપણે દૂધીને છીણવાની છે। અહીંયા મેં દૂધીને સારી રીતે છીણી લીધી છે અને પાણીમાં જ દૂધીને છીણવાની છે, જેનાથી તે કાળી ન પડે। દૂધીને છીણી લીધી છે। હવે આપણે કડાઈમાં અડધો લીટર દૂધ નાખવાનું છે। દૂધ આપણે ફૂલ ફેટ લેવાનું છે અને 2 ચમચી જેટલું દૂધ આપણે બચાવીને રાખીશું। દૂધમાં આ રીતે ઉફાણો આવે ત્યાં સુધી તેને ચડવા દઈશું અને પછી ગેસને ધીમો કરી દઈશું। હવે તેમાં આપણે છીણેલી દૂધી નાખીશું। દૂધીનું બધું જ પાણી મેં નિતારી લીધું છે અને દૂધી નાખ્યા પછી સારી રીતે તેને મિક્સ કરી લઈશું દૂધમાં। હવે ગેસને આપણે ફૂલ જ રાખવાનો છે અને ફૂલ ગેસ ઉપર આ રીતે હલાવતા જઈને જ્યાં સુધી દૂધ આપણું બળી ના જાય ત્યાં સુધી તેને ચડવા દઈશું। અહીંયા અડધું દૂધ આપણું બળી ગયું છે। હવે તેમાં આપણે 5 ચમચી ખાંડ નાખીશું અને મિક્સ કરી લઈશું। જે દૂધ આપણે બચાવ્યું હતું તેની અંદર મેં અડધી ચમચી લીલો ફ્રૂટ કલર નાખ્યો છે અને બધું જ આ મિક્સ કરી દઈશું નાખ્યા પછી અને સારી રીતે મિક્સ કરી લઈશું। દૂધ આપણું લગભગ બળવા જ આવ્યું છે। અહીંયા મેં તેને 7 થી 8 મિનિટ સારી રીતે ચડવા દીધું છે, જેનાથી બધું જ દૂધ બળી ગયું છે। હવે તેમાં આપણે એલચીનો પાવડર અને કટ કરેલા ડ્રાયફ્રૂટ નાખીશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો આપણી દૂધી કડાઈમાં ચોટતી નથી, આપણી દૂધી પરફેક્ટ ચડી ગઈ છે। હવે એક ડીશમાં અડધી ચમચી ઘી નાખીને એને સારી રીતે સ્પ્રેડ કરી લેવાની છે અને પછી આપણે બનાવેલી દૂધીનું મિશ્રણ તેમાં પાથરી દેવાનું છે અને આ રીતે વાટકાની નીચેના ભાગથી તેને સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે અને શેપ આપી દેવાનો છે। હવે તેમાં આપણે કટ કરેલા ડ્રાયફ્રૂટ નાખવાના છે અને આ મિશ્રણને 1 કલાક સુધી ફ્રીઝરમાં મૂકવાનું છે। 1 કલાક પછી તેમાં આપણે કાપા કરી દઈશું। જે રીતે આપણે બરફીના કાપા કરીએ છીએ એ રીતે એ શેપમાં આપણે એને કટ કરી લઈશું અને આ બનાવેલી બરફીના પીસીસને આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું। તો તૈયાર છે આપણી એકદમ પરફેક્ટ દૂધીની બરફી। જો તમે આ રીતે દૂધીની બરફી બનાવશો તો તે એકદમ પરફેક્ટ બનશે અને બહુ જ સારી બનશે। તમે પણ આ રીતે દૂધીની બરફી બનાવીને અમને કમેન્ટમાં કહો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી। જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરી દો। મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો।